નમસ્કાર દર્શક મિત્રો, હું છું કમલેશ મોદી મોરબીથી. દોસ્તો, આજે આપણે આવી ગયા છે રાજકોટના એવા પ્રખ્યાત તિરુપતિ નાસ્તા હાઉસ, જે ત્યાં આગળ એ લોકોની ઇડલી, વડા અને સાંભાર આ બધી વસ્તુ ફેમસ મળે છે. તો આપણે એનો ટેસ્ટ કરવા માટે આવી ગયા છે. શરૂઆત આપણે રાજકોટની કરશું, આપણે નાસ્તાની જે મેંદુ વડા અને ઇડલીથી શરૂઆત કરશું. આ લોકોની બહુ જ પ્રખ્યાત છે અને કેવો ટેસ્ટ છે એ આપણે ટેસ્ટ કરશું. પહેલાં તો જે પણ વસ્તુ ફેમસ હોય ને એની વસ્તુ મેઇન વસ્તુ છે સાંભાર ઉપર જાય છે. સાંભાર ઉપર એ સાંભારનું કેવું વસ્તુ છે, જે એનો કેવો ટેસ્ટ છે એના ઉપરથી ખ્યાલ આવે છે. સાંભારનું કામ છે જોરદાર કામકાજ છે, સારું કામકાજ છે. સાંભાર તમે જો બીજી જગ્યાએ નોર્મલી પાત્રો હોય છે, આ સાંભાર સારો વસ્તુ છે. અને તીખી ચટણી અને ટોપરાની ચટણી. તમને જો વધારે ટેસ્ટ સારો કરવો હોય તો વધારે જે સાંભાર અને જે સાઉથની અંદર જેનો ટેસ્ટ સૌથી વધારે સારો આવે એનું કારણ આ છે, આ ચટણી નાખવાથી જે ઇડલી, ઢોસા જેનો ટેસ્ટ આવે એકદમ જોરદાર ટેસ્ટ આવે, એના માટે જ આ વસ્તુ હોય છે. અને આ વસ્તુ બહુ મજા આવે એવી વસ્તુ છે. એનો ટેસ્ટ પણ બહુ સારો છે. હવે આપણે શરૂઆત કરશું. આ દાળ વડા અને આ મેંદુ વડા અને આ છે ઇડલી. હવે આપણે ટેસ્ટ કરશું. આપણે આ બે વસ્તુ મિક્સ કર્યા પછી જેનો ટેસ્ટ આવે છે એકદમ બહુ જ મસ્ત છે, જોરદાર ટેસ્ટ છે. અને આ લોકોનું દાળ વડાનું કામ બહુ સારું છે. જે દાળની અંદર જે ડુંગળી અને દાળ અને જે બધી વસ્તુ તમે એ લોકો એડ કરી છે, સુપર ટેસ્ટ છે. એકદમ ક્રન્ચી છે, જેને ખાવાની મજા જ અલગ આવશે. અને રંગીલું રાજકોટ તો ભાઈ નાસ્તા માટે તો ફેમસ જ છે. એ લોકો અત્યારે સવારે મોર્નિંગની અંદર તમે જુઓ છો કે અત્યારે મેળો જામી ગયો છે. મોર્નિંગની અંદર પણ અત્યારે સારી ગ્રાહકી છે. બહુ જ મજા આવી. તમારે જો આવવાનું થાય રાજકોટની અંદર, જો નાસ્તો જ કરવો હોય, અમે નીચે એડ્રેસ આપી દઈશું. એડ્રેસ તમે યુટ્યુબની અંદર જોઈ શકો છો, અમારું એડ્રેસ, આ લોકોનું જે એડ્રેસ. અને આ લોકોનું કામ પણ બહુ સારું છે. આ છે અમારા કેમેરામેન રાજભાઈ, જે રાજભાઈ પણ જે રંગત લઈ રહ્યા છે. અને સાથે દોસ્તો અમારા જે મિત્ર પણ બીજા છે, જે મોહિતભાઈ અને દર્શનભાઈ પણ મજા લઈ રહ્યા છે. રાજકોટ, રંગીલા રાજકોટની મુલાકાત આવી ગયા છે, તો રંગીલા રાજકોટની પણ મજા લઈ રહ્યા છે. અને બીજું કે અહીંયા જે અમે નાસ્તો કરવા આવ્યા છે એ લોકોની સર્વિસ બહુ સારી છે. બીજી જગ્યાએ સર્વિસ અમારે બૂમો પાડીને કહેવું પડે, પણ અહીં આ લોકોની સર્વિસ બહુ સારી છે. સારું દોસ્તો, અહીંયા તો નાસ્તો કરવાની બહુ જ મજા આવી. ત્યાં લગીને આવી જ રીતના બીજા વિડીયો રાજકોટના ચાલુ જ રાખવા છે. ત્યાં લગીને અમારી કમલેશ મોદી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં. અહીંયા નાસ્તો કરવાનું જો તમને ઇડલી વડાનું ખાવાનું મન થાય તો ચોક્કસ પહોંચી જજો. જય માતાજી, જય મોગલ.